સ્વાગત છે મારા કિચનમાં। આજે આપણે બનાવીશું સાંજ માટે કે લંચ માટે તમે વિચારતા હોય કે શું બનાવો, તો આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી એવું કોરું બટેટા કેપ્સિકમનું શાક અને સાથે આપણે પાલકની રોટલી કે તમે પાલકના સાદા પરાઠા પણ કહી શકો। એકદમ હેલ્ધી એવા આ રોટલી છે અને સાથે એકદમ ટેસ્ટી એવું શાક છે। તમે છાશ, પાપડ અને સેલડ સાથે કે પછી જો બપોરે લંચમાં બનાવવાના હોય તો દાળ ભાત સાથે પણ બહુ ટેસ્ટી એવું લાગશે। તો ચાલો બનાવીએ આ રેસીપી। તો પહેલાં આપણે કેપ્સિકમ બટાટાનું શાક બનાવી લઈશું। એના માટે એક પેન લેશું, એમાં 2 ટેબલસ્પૂન તેલ ગરમ કરીશું અને 1 ટીસ્પૂન જીરું ઉમેરી જીરાનો થોડો કલર બદલાય એટલે એક મોટી ડુંગળી ઝીણી કાપી આ રીતે ઉમેરી દઈશું। ડુંગળી વગર આ શાક બનાવવું હોય તો તમારે ડાયરેક્ટ ટમેટું સાતળી અને આદું થોડા લીલા મરચાંની પેસ્ટ ઉમેરીને પણ આ શાક બનાવી શકો છો। તો હું થોડું પંજાબી સ્ટાઇલથી બનાવી રહી છું એટલા માટે મેં ડુંગળી વાપરી છે। ડુંગળીને 2 થી 3 મિનિટ મીડિયમ ફ્લેમ પર સાતળીશું। સાથે મેં થોડા મીઠા લીમડાના પાન ઉમેર્યા છે, એનાથી બહુ સારો એવો ટેસ્ટ આવશે। અહીંયા તમારે 1 ટીસ્પૂન આદુ લસણની પેસ્ટ ઉમેરવી હોય તો એ પણ ઉમેરી શકો છો, હું એ પેસ્ટ નથી વાપરી રહી। હવે આપણે 3 મીડિયમ બટેટા છાલ ઉતારી અને મીડિયમ આવા ટુકડા કરી લેવાના। તો મેં કાચા જ બટેટા લીધા છે। સાથે આપણે બટેટાના ભાગનું મીઠું ઉમેરી દઈશું, મિક્સ કરીશું અને હવે બટેટાને 5-1 મિનિટ જેવું આપણે ઢાંકી સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર થવા દઈશું। વચ્ચે વચ્ચે આપણે એને હલાવતા રહીશું। ત્યાં સુધીમાં આપણે પાલકની રોટલી બનાવી લઈશું। એના માટે એક બાઉલમાં 2 કપ લોટ લેશું અને સાથે એમાં 2 કપ પાલક, તો પાલકને ધોઈ અને નિતારી ચારણીમાં કાઢી અને ઝીણી ઝીણી આ રીતે કાપી લેવાની। સાથે થોડું અમથું મીઠું, 1/2 ટીસ્પૂન જેટલું, અને હું રોટલીમાં તલ વાપરું છું તો થોડા આ રીતે 1 ટીસ્પૂન જેટલા તલ ઉમેરી દેવાના। મિક્સ કરી દઈશું તો દેખાવ પણ સારો આવશે એટલા માટે મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે। તો આમાં આપણે તેલ ઉમેરવાની જરૂર નથી, પાલકના લીધે થઈને આ રોટલી એકદમ સોફ્ટ બનશે। થોડું થોડું પાણી ઉમેરીશું અને લોટ આપણે કઠણ રાખવાનો છે। પાલકના લીધે થઈને તમે જો લોટને 5 મિનિટ બી રેસ્ટ કરવા દેશો તો લોટ ઢીલો થશે, એટલે ખાસ ધ્યાન રાખવાનું। અહીંયા મને અડધો કપ પણ પાણીની જરૂર પડી નથી, આપણે એવો કઠણ રાખવાનો છે। તમે જોઈ શકો છો, મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે અને લોટ આ રીતે કૂણવી લઈશું। તો લોટ તમે જોઈ શકો છો મસળી મેં બાંધી લીધો છે। થોડું અમથું તેલ લેશું હાથમાં, લોટને થોડો મસળી લઈશું અને ઢાંકી 5 મિનિટ જેવો લોટને રેસ્ટ થવા દઈશું। ત્યાં સુધીમાં આપણે શાક માટે જે બટેટા મૂક્યા હતા એ પણ હવે ડુંગળી સાથે મિક્સ થઈ અને સોફ્ટ થઈ ગયા છે। વચ્ચે 1 થી 2 વાર મેં એને ચેક કર્યું, તો આ રીતે તમે જોઈ શકો છો। એકવાર આ રીતે સારી રીતે એને મિક્સ કરી દઈશું અને હવે આપણે એમાં પહેલાં મસાલા કરી લઈશું। તો એના માટે 1/2 ટીસ્પૂન જેટલી હળદર, તમે થોડી વધારે પણ ઉમેરી શકો છો। સાથે લાલ મરચું પાવડર, તો અહીંયા મેં 1/2 ટીસ્પૂન તીખું લાલ મરચું અને 1/2 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું લીધું છે, એટલે એ પ્રમાણે કે તીખાશ તમારા ઘરમાં જે રીતે ખવાતી હોય એ રીતે ઉમેરવાનું। 2 ટીસ્પૂન મેં ધાણાનો પાવડર અલગ છે એટલા માટે મેં આ રીતે ઉમેર્યો અને સાથે 1 ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર ઉમેરીશું। મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે। 1 મિનિટ જેવું મસાલાઓને આ રીતે સાતળી લઈશું। 1 મિનિટ જેવું થાય એટલે 1 મીડિયમ ટમેટો આ રીતે ઝીણું કાપી ઉમેરી દઈશું। સાથે ટમેટાના ભાગનું મીઠું ઉમેરીશું। મિક્સ કરી ટમેટું સોફ્ટ થાય ત્યાં સુધી આપણે ટમેટાને થવા દઈશું। તો ઢાંકી હું એને થવા દઈશ અને લોટને રેસ્ટ થતાં હવે 5-1 મિનિટ જેવું થઈ ગયું છે। લોટને થોડો કૂણવી લઈશું અને એમાંથી આપણે એક સરખા 8 લુવા કરી લઈશું। તમે જો નાની રોટલી બનાવતા હોય તો 10 જેટલી રોટલી પણ બનશે। આ રેસીપીથી હું 4 લોકો માટે આ શાક અને રોટલી બનાવી રહી છું। તો એક સરખા લુવા કરી એક લુવો લઈ સૂકો લોટ લગાવી તમે રેગ્યુલર જેવી રોટલી વણતા હોય, નાની મોટી જાડી પાતળી એવી જ રેગ્યુલર રોટલી જ તમારે વણવાની છે। તો આ રોટલીના બેનિફિટ્સ એ છે કે આમાં આપણે જેટલો લોટ લીધો એટલું જ આપણે લીલું શાકભાજી લીધું છે। તો જો તમે 2 રોટલી ખાતા હોય અને તમારે વેઇટ લોસ કરવું હોય તો આ રીતે જો તમે 2 રોટલી ખાશો તો પણ તમે 1 રોટલી ખાધી હોય એટલા જ તમારા કાર્બ્સ આમાંથી તમને મળશે। તો આ રીતે મેં રોટલી વણી લીધી અને એ જ રીતે આપણે બીજી રોટલી વણી લઈશું। ખાસ કરીને સાદી રોટલી જો ન ભાવતી હોય તો પાલકની રોટલી એકદમ સોફ્ટ અને ખાવામાં બહુ સ્વાદિષ્ટ લાગે છે। તો આ રીતે રોટલી વણતા જઈશું અને સાથે સાથે શેકતા જઈશું।
રોટલીનો તવો ગરમ કરી લીધો છે. આ રીતે ઉપરનો ભાગ પહેલાં નીચે તવા પર નાખીશું. 30 સેકન્ડ જેવું થવા દઈશું. 30 સેકન્ડ જેવું થાય મીડિયમ ફ્લેમ પર એટલે સાઈડ ચેન્જ કરી લઈશું. અને જો તમારે સાદી રોટલી બનાવવી હોય તો થોડું રોટલીને પ્રેસ કરી અને શેકી લેવાની. હું અહીંયા ઘી આ રીતે ઉપર થોડા ટીપા માત્ર આ રીતે છાંટીશું અને પછી આ રીતે બે સાઈડથી રોટલીને થોડી શેકી લઈશું. તો આ રીતે તમે ઘી વગર ડાયટ માટે જો તમે બનાવતા હોય તો એ રીતે પણ શેકી શકો છો. અને બાળકો માટે પણ આ રોટલી બહુ જ પૌષ્ટિક છે. તો આ રીતે થોડા ઘીના ટીપા બે સાઈડ ઉમેરી અને હલકી આપણે એને આ રીતે બે સાઈડથી શેકી લેશું. તો આપણી રોટલી તમે જોઈ શકો છો તૈયાર છે. અને મોસ્ટલી બાળકો છે એ પાલક ખાતા નથી હોતા. આ રીતે રોટલીના લોટમાં પાલક ઉમેરી રોટલી બનાવશો તો બાળકોને ખબર પણ નહીં પડે કે એ લોકો પાલક ખાઈ રહ્યા છે. તો તૈયાર છે. શાકને થતાં ટમેટાં ઉમેરી લગભગ 4 મિનિટ જેવું થયું છે. ત્યાં સુધી સાઈડમાં મેં 2 રોટલી બનાવી પણ લીધી. તો આ રીતે તમે જોઈ શકો છો ટમેટાં હવે સોફ્ટ થઈ ગયા છે. અને એમાં આપણે હવે કેપ્સિકમ ઉમેરી દઈશું. તો કેપ્સિકમ અને બટેટાના ટુકડા તમે અહીંયા એકદમ નાના નાના કરી શકો છો, પણ મેં થોડા મોટા રાખ્યા છે. તો આ રીતે આપણે કેપ્સિકમ 2 મીડિયમ એવા મેં આવા ચોરસ ટુકડા કર્યા છે એ ઉમેરી દઈશું. મિક્સ કરી દઈશું અને ઢાંકી 2 થી 3 મિનિટ જેવું એને થવા દઈશું. 2 થી 3 મિનિટ જેવું થાય એટલે તમે જોઈ શકો છો કેપ્સિકમ હવે સોફ્ટ થઈ ગયા છે. મીડિયમ ફ્લેમ પર મેં થવા દીધું એને. 1 ટીસ્પૂન આમચૂર પાવડર અને થોડો અમથો ગરમ મસાલો જો તમારે ઉમેરવો હોય તો ઉમેરવાનો. તો 1/4 ટીસ્પૂનથી અડધી ટીસ્પૂન જેટલો ગરમ મસાલો, ઝીણા કાપેલા લીલા ધાણા અને તમે ટમેટાની ગ્રેવી કરી હોય અને ડુંગળી ન ઉમેરી હોય તો થોડી અમથી ખાંડ પણ ઉમેરવાની ટમેટાની ખટાશ બેલેન્સ કરવા માટે. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. અને લાસ્ટમાં થોડી અમથી હિંગ હું શરૂઆતમાં વઘારમાં ભૂલી ગઈ એટલા માટે મેં અત્યારે ઉમેરી છે. તમારે સીધું જીરું ઉમેરી પછી ઉમેરવાનું. તો આ રીતે તમે જોઈ શકો છો મેં 1 મિનિટ જેવું હિંગ ઉમેરી થવા દીધું. ગેસની આંચ હવે બંધ કરી દઈશું અને આપણું શાક તૈયાર છે. તો તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવું અને એકદમ ટેસ્ટી એવું. જો તમારા ઘરમાં કોરા શાક વધારે ખવાતા હોય, રસાવાળા ઓછા ખવાતા હોય તો આ રીતે કેપ્સિકમ અને બટેટા અને ખાસ કરીને બધાના ઘરમાં મોસ્ટલી હોય જ. તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. અને સાથે આ પાલકની રોટલી તમે રૂટીનમાં રેગ્યુલરમાં બધા જ શાક સાથે બનાવી શકો એવી સોફ્ટ છે. તો સાથે સાલડ, પાપડ, છાશ સાથે આ કોમ્બો જરૂરથી બનાવજો. તો તમને આ રેસીપી કેવી લાગી? જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.